अगर याने हेड भाई तारे घरे ठीक है नहीं भाया तारे घरे भाया ठीक है कि नहीं अरे भाई હું તો ગરીબ માણસ ને ફાંસી જો મે છ મેલા मारा भाई ते जो मेरा करा ચક્કર આવે રાતે एक માણો યાર एक भोग पड़े हारना बाद में झुकड़ो बैठो रे आपो कन झुकड़ो बैठो रे इने तमे रावरा ढाकू सागर रे भोपो रे अपन मोटा मोटो અદા હું તો ખાસા ભોપો રલ્યો મેં તો પણ ગરીબ સહી માણસ રે મારું તો- ઘર ધોયું પૂરું એક તો આ ભેળચો મારા સિર માથે હું તો દી રાત આ ભેળચા માથે બેઠું આ બેડિયા बैठ यार कन तो हेड वाला आटा भोपा कने તે જો ભોપો તે વેચો ને કા કિરાયો બિરાયો થઈ ને ભાઈ किराया सही नहीं आपे आवे की हेड મને 15 છેલા બેલા તો એતા તો નહીં કાઢે ને पर बापू હવે ઈ તો ધોયા તે કતો પીછે છેડા દે ભલા હાથ થઈ જો હાથ ભલા ભાઈ એ આ બેટા ભગત સાહેબ રામ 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 બાપુ રામ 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 બાપુ રામ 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 બચ્ચા ખબર જો એટલે હમણાં ભાઈ બાપુ આ એની ડોશી ઘરે ઠીકાય સહી નહીં હા શું થાય છે એને એને આગે અસર થીતો બ્રો હોય અસર થતો હવે જોમ ભોપો કન ઢોળ્યો હા પર અહીંયાથી ઠીક ના છું આ વરે અસર છોકરો વધી હોય તો વરે તમો કન તેડીને આવ્યો તો તમે કોઈ કરો હોય લાવો ઠીક થઈ જશે લાવો ઠીક થઈ જશે તમે આનો બાપુ તું બિચારી નથી આડી ગઈ ના ના તમે મારું નામ લે દો બાયડી તમારી ઠીક થઈ જશે તમે લાવો તો સહી હિસાબ કિતાબ ઉભો રહે છે રૂકો મારું નામ લે દો ને મારું નામ ની એને ખબર પડશે અરે હાડ અન્યો હોટલ દે એમ નથી ખાતો છોડે બસ બાપુ અધરે દો અતરે દઉં તું તો ઘર નામ શું છે નામ રંગુ રંગુ હવે રંગુ દગે આગે રંગાઈ જી ઘણા રંગી રંગુ હે કે તમને રંગ્યા ભરા દે ના રંગ્યો પર બાપા ગરી મોણા શું કરું અચ્છા માયટો તો ભેણ જતો આયો સહી નંબર દોરાઈ મને પેડાયો નહીં હા ભૂત સામે તો એમને પેડાયું હવે હું ગરીબ મોણા ચવા કરું અચ્છા હવે મેં તો ઠીક થઈ જશે બચ્ચા ઠીક થઈ જશે પરેશાન મતી ઠીક થઈ જશે હવે તમારે મઢનો દો નેર્યો છે તમારે એમાં બે છેલા નેર છે બે છેલા નેર્યા છે અને 4 કુકડા નેર્યા છે હું ચોયલા હું તો ગરીબ મોણો ધોરાઈ જો આઈ માથે બચ્ચા હવે હિસાબ બી દોરો દે દોરો લેર છે છેલા પેરી બી ઘણા જીતા છે હું તો તમારી વાત સહી નહીં તો બીજા ભોપાન જીતા છે ને બીજા ભોપા તો ખાઈ જાવે મટને તો નહીં નથી હાલ્યા બસ આ પાણી પડી હાલો ને પાણી ઠીક છે ને પાણી પડી હાલો ને ઠીક થઈ જશે પણ છેલ્લો તમારે લાજમી જેવો છે છેલા પર હું ચોયું છું હાલે ગરીબ આ પાણી મોણો પિયાર જો માથા હાલે માથે પાણી પિયાર આ પાણીનો છંડો આણો બસ ઠીક થઈ જશે હવે હું દાડો લાખું નું અને ઠીક થઈ જશે તમારે હિસાબ કિતાબ લાજમી હાલવો પડશે ઠીક છે હિસાબ કિતાબ હાલશો તો બિલકુલ ઠીક થઈ જશે હું જીયો બાબા જીયો પર આવે એવું બધું ચોયું ઠીક થઈ જશે, ઠીક થઈ જશે. આડે તો મારા ના કાઢ્યા પર આવે ઠીક થઈ જશે હાલત તો કરી મારી કેસિંગ બચી રે આવો હતો પેણાયો તાર માટો પેણાયો તાર આવો હતો અને હવે તમારી કેસિંગ કેસિંગ બચી અને ભેર ચોક આ જીતો ભેર તો રહો અહીંયા માથા માથે હા ઠીક થઈ જશે ઠીક થઈ જશે હવે બેલી મહેરબાની કરો તમારા પગ ચો પગ ના, પગ મારે નથી મહેરબાની કરવા કરો, મારી બેડીનું ભૂત લઈને જાઓ ઠીક થઈ જશે બેલી મહેરબાની કરો તમારા ના પગ ઠીક થઈ જશે ઠીક થઈ જશે ભરોસો હે નહીં ભરોસો ના નહીં, ઠીક થઈ મહેરબાની જશે કરો. રાડુ માથામાં રાખે ઠીક થઈ જશે ઠીક પેલી એમ કર ભૂત ને કોઈ લઈને જાય એમને ના, બેડ ઠીક જતા ને થઈ તાર જશે, મારા ઠીક ઘર મેં તો કંગાલ કર્યો પણ આ રંગડીએ તો મને ના ઠીક થઈ જશે પણ છેલા બેલા ઈ કદી દે છેલ્લા તમે આ ઠીક થઈએ તો પછી છેલ્લા કાઢી દેશો હમણાં ચંડબાડે લઈ હવે આવો ચંદબાળીને લઈને આવો ચંદબાળીને હાલો હું દઉં પિન્ની સિંગીન કર્યો આ યાર રંગડી આરું કરી શું કરું યાર?